તો આ તરફ છોટાઉદેપુરના પાવી જેતપુરમાં કમોસમી વરસાદ છે। પાવી જેતપુરમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો। કમોસમી વરસાદથી ખેડૂતો સતત ચિંતિત છે। હજી પણ 4 દિવસ માવઠાની હવામાન વિભાગે આગાહી કરી છે। તો પાવી જેતપુરના દ્રશ્યો, છોટાઉદેપુરના પાવી જેતપુરમાં ભારે વરસાદ, હજી પણ 4 દિવસ હવામાન વિભાગે આગાહી કરી છે કમોસમી વરસાદની।